સબસ્ક્રાઇબ કરો આ ચેનલને. નર્મદાબેન, તમારો સૂરજ આટલો મોટો થયો પણ હજુ સુધી તમારા પાલોનો છેડો મૂકતો નથી. જરી કાકા, એક વાતનો જવાબ આપો મને. આટલા વર્ષોથી આ મંદિરમાં માતાજીની પૂજા કરો છો, માતાજી માટેના પ્રેમમાં ક્યારે ઓછપ આવી છે? ના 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 ના, નહીં તો કેમ? જો દીકરા, મેં તો મારું આખું જીવન માતાજીના ચરણે સમર્પિત કર્યું છે. અને મેં મારું જીવન મારી માના આ પાલવમાં સમર્પિત કર્યું છે. કેમ માં? પણ જોજે હો, તારી માના પાલવમાં તારા નાના ભાઈ દીપક માટેની જગ્યા રાખજે હો. પૂજારી કાકા, દીપક આવવાનો છે. શહેરમાં બે દિવસની રજા છે, શનિ રવિ એટલે આવવાનો છે. ચાલ, હવે બસનો ટાઈમ થઈ ગયો છે, ચાલ જલ્દી. બરો થાય છે માતા. શું ઠેકાણા, કોકને પૂછ તો ખબર પડે. અરે ભાઈ, સારાબાદની અમદાવાદની બસ હજી આવી નથી. આવીને ગઈ, અડધો કલાક થઈ ગયો. અરે દીપક તો આવી ગયો છે. સુરજભાઈ, તું કેટલો જુદો લાગે છે. એ માં, આ જો દીપક તો આવી ગયો છે. આવી ગયો બેટા. હા બા, પગે પડને, પગે પડને. શું પડું છું બાપા? જુદો રે બા. આ સુરજભાઈ સિવાય તારો બીજો પણ દીકરો છે એવું યાદ છે કે નહીં? એમાં મારો વાંક છે, મારા કારણે મળ્યું છે. માને કઈ કહેતો નહીં. તમે લોકો જીપમાં બેસો, હું સામાન લઈને આવું છું. ત્યારે બધા રાહ જોતા હશે. મામા કેમ છે? હજી એવા ને એવા જ છે. પણ તને જોઉં છું અને મારી દુખતી રગ ફડફડિયા મારવા લાગી છે. પેલું શું સંતાડ્યું છે? આ તો નાના શેઠના રૂમમાં કચરો વાળવા ગઈ હતી ને, ત્યાંથી મને આજે ને આ ફોટો મળ્યો. વાંદરો કહેરો છે પણ બ્લડ નથી જીતો. મામો પટી ગયો લાગે છે. જોડો ભંગાડવા દે. શાંતિ કાકા, મામાને શું થયું? અરે વાઈ આવી લાગે છે. આ જોડો હુંગાડે તોય ભાનમાં ન થાવતા. તો તો હવે શું કરીએ? હું કાક બીજો ઈલાજ કરું છું. ઉભા જાઓ, જાઓ જલ્દી જાઓ. મામા, મામા શું થયું તમને? મામા ભાન માવો. મામા, આ રહ્યો મામાને ભાનમાં લાવવાનો ઈલાજ. મામા મામાને ભાણ્યો, બે જણા શું ગુસુર પુસુર કરો છો? આ તો કઈ નઈ, કઈ નઈ, કઈ નઈ. મેં મામાને કહ્યું, મામા લગન કરી લો ને. આમે તમારી ક્યાં ઉંમર થઈ છે? અરે પરણવાની ઉંમર સુરજની છે. તો કરી નાખો ને મોટા ભાઈને લગન. ક્યાંથી લગનની વાત કરું? જ્યારે જ્યારે સુરજને લગનની વાત કરું છું, મારી વટાળી દે છે. તો પછી? મેં ગઈકાલે જ એને હોળીમાં નાળિયેર પધરાવવા અને ડાંગરના હિસાબના બાને રાધનપુર જવા માટે સમજાવ્યો છે. બસ એક વાર રાધનપુર વાળા ધનજીભાઈ ની દીકરી અને ધનજીભાઈ ને આપણો સુરજ ગમી જાય એટલે ગંગા નાયા. છોકરી બહુ ડાઈ છે હો. હા, એના જેવી કયા ગરી બહુ જો આ ઘરમાં આવી જાય ને તો મને શાંતિ થાય. હાજી. હા, હું નર્મદા બોલું છું. બોલો બોલો. હે યારે? હા, જરૂર જરૂર. હા હા, ચોક્કસ ચોક્કસ. હા
ના ના તમે જરાય ચિંતા નહીં કરતા. આજી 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 આવજો. કોનો ફોન હતો કે આટલા બધા ખુશ થઈ ગયા? અરે તું સાંભળીશ ને તો મારા કરતા વધારે ખુશ થઈ જઈશ. હા, રામપુરથી નર્મદાબેન નો ફોન હતો. એમનો દીકરો સુરજ કાલે આપણી દીકરી સંગીતાને જોવા આવવાનો છે. એક વાત ખાસ ધ્યાનથી સાંભળ. છોકરાને ખબર નથી કે એની માએ એને છોકરી જોવા માટે અહીં મોકલ્યો છે. અને પાછું તું કંઈ માગતી નહીં. સંગીતાને સમજાવી દેજે. શું છે કે બંને એકબીજાને ગમી જાય ને પછી જ આપણે આ વાત બહાર પાડશું. નાનપણથી મોટી એ ફઈને ત્યાં થઈ છે એટલે દર વર્ષે હોળી ધૂળેટી રમવા ફઈને ઘરે આવે છે. તમારું નામ? સુરજ. આપણા ગામની રાજલ પાછળ હું દર વર્ષે છેક માધા પરથી અહીં આવું છું. તોય મારી હમે નજરે મારતી નથી. પેલા અજાણ્યા હારે નફટ બનીને મીઠી નજરના ખેલ ખેલવા શરૂ કરી દીધા. મારા હૈયામાં સળગેલો તણખો હોળી બનીને બધું સળગાવી દે. એ પહેલા આ ખેલને ખતમ કરવો જ પડશે. બસ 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 સંગીતા, તારું ગામ બહુ સારું. આ તમે તો એવી રીતે કહો છો જાણે પહેલી વાર આ ગામમાં આવ્યા છો. આવ્યો છું તો ઘણી વાર, પણ પહેલી વખત ગામ મનમાં વસી ગયું છે. કારણ? કારણ આમ તો સૂરજને કાયમ ચાંદો હાથતાળી આપીને નાસી જતો હોય છે, પણ આજે આ ગામમાં સૂરજને હાથે ચાંદો પકડાઈ ગયો છે. સમજાય છે તને શું કહું છું? અજય કોણ? નર્મદા બોલું છું. નર્મદા બેન, બંને વચ્ચે પહેલી જ મુલાકાતમાં મનમેળ થઈ ગયો છે. હશ, ચાલો, તમે તો બહુ સારા સમાચાર આપ્યા. વિગતે પછી વાત કરીએ આપણે. હા ભલે. હા ભાઈ, સુરજ અને સંગીતાનો મેળ પડી ગયો. વાહ માં. હા, તમે લોકો આટલા ખુશ કેમ દેખાઓ છો? રાધનપુર ફોન કરે તો ધનજીભાઈની દીકરી છે ને સંગીતા, એની હારે આપણા સુરતનો મેળ થઈ ગયો છે. એમ? હશ, હવે મારી ચિંતા ટળી. દીપક દીકરા, અટાણે તું શહેરમાં જાય છે ભણવા, ધ્યાનથી ભણજે, સમજો ને, અને સાંભળ, જેવા સમાચાર મોકલાવું એટલે તાબડતોબ આવી જજે. મારે ઘડિયા લગન લેવા છે. હવે ધરમના કામમાં ઢીલ નથી કરવી. લે રંગ મને. પછી કોઈને ખબર ના પડે કે પિચકારી માં પહેલી દાર નો માલ ભર્યો છે. પિચકારી કમાલ ની છે. લે ભાઈ, લે લઈ લે, લઈ લે ભાઈ. આવશે.
દુનિયામાં પહેલી વાર કોઈ મને પ્રેમ રસ પાને ઘેલી કરે, રંગ મને રંગ રંગ મને રંગી રે રંગી રે.